जय श्री माँ विद्यार्थी मित्रों, पे विभाग तत्वों में आप आगे बढ़िए तो गत लेक्चर की अंदर आप हेलोजन तत्व है तेना रासायणिक गुणधर्मों की चर्चा करता था। हवे आप हेलोजन रासायणिक गुणधर्मों में जो बाकी टॉपिको है तीन आप चर्चा करिए। तो सौथी पहला खूबज अगत्यनो मुद्दों के हेलोजन तत्वो छे ए प्रबल एक तो ऑक्सिडेशन करता छे, तो एनी प्रक्रिया खास करीने पाणी साथेनी प्रक्रिया खूबज पूछाय छे परीक्षाओमां। जेडब्ल्यूनिटनी अंदर अगत्यनी छे, ध्यान राखशो तो हेलोजन तत्वोनी पाणी साथेनी प्रक्रिया हेलोजन तत्वों की पानी साथ की प्रक्रिया अपने खबर है कि हेलोजन तत्वों से ऑक्सीडेशन करता है बराबर। हवे एम आप जुं कि हेलोजन में प्रबल ऑक्सीडेशन करता कोण हतो? फ्लोरीन। तो हेलोजन तत्वों की प्रबलता जो ऑक्सीडेशन करता तरीके चकासवी हो तमारे बराबर, तो तमारे तेने पाणी साथे प्रक्रिया करावी जोईए बराबर। तो हेलोजन तत्वोनी सापेक्ष ऑक्सीडेशन करता शक्ति ने पानी साथे नी प्रक्रिया थी सारी रीते समझी शकाय छे। बरोबर, चलो एमां पहली रिएक्शन रही फ्लोरीन, पानी में पहला फ्लोरीन की प्रक्रिया बराबर। तो के फ्लोरीन छे ते पानी में ऑक्सीडेशन करे छे। फ्लोरीन पानी में शुं करे छे? ऑक्सीडेशन। रिएक्शन जो F2+H2 ऑक्सीडेशन करे छे એટલે એનો અર્થ એવો થયો કે ફ્લોરિન પોતે શું પામે છે? રિડક્શન। ઓકે, અહીંથી 2H+ અને ઓક્સાઇડ આયન છૂટો પડશે, તો કે આ 2H+ અને ઓક્સાઇડ આયન। ઓકે, એક ફ્લોરિનની એક ઇલેક્ટ્રોન જોયો તો બે ફ્લોરિનની બે ઇલેક્ટ્રોન કોની પાસેથી લઈ લેશે? તે ઓક્સિજન પાસેથી। એટલે ફ્લોરિન પાણીમાંના ઓક્સિજનનું શું કરશે? ઓક્સિડેશન बराबर। एने सारी रीते समझिए तो फ्लोरीन 2H+ एमनम रहे, तो क्या हाँ ओके, फ्लोरीन इलेक्ट्रॉन मेळवीने शू बनी गया? फ्लोराइड आयन। अने ऑक्सिजन एकलो परमाणु 11.5 O2 आवी रीते हूँ लखी सकूँ। तो अहीं तमे जो ऑक्सिजन ऑक्सीडेशन आंक -2 में केवो थयो? 0। तो खरेखर फ्लोरीन पानी नू ऑक्सीडेशन करे एटले क्या प्रमाणनु ऑक्सीडेशन थाय? ऑक्सिजन नू ऑक्सीडेशन थाय छे। ओके, चलो त्यार बाद आ फ्लोरीन नी पानी साथेनी प्रक्रिया जोई। तो फ्लोरीन ज्यारे पानी साथे प्रक्रिया करे त्यारे याद राखजो कयो वायु छूटो पड़े छे? ऑक्सिजन वायु छूटो पड़े छे। जो 2 મોલ લીધે હોય, તમારા પાઠ્યપુસ્તકમાં 2 મોલ આપ્યા છે બરાબર, તો 2 મોલ લ્યો તો 4H+4 ફ્લોરાઇડ અને ઓક્સિજનનો 1 મોલ છૂટો પડે છે। ઓકે, તો અહીંયા 1 મોલ ફ્લોરાઇડ આયન 1 મોલ પાણી સાથે પ્રક્રિયા કરે, જો ઘણી બધી વખત પૂછાય એટલે 1 મોલ એટલે અહીંયા શું થાય? 0.5 મોલ ઓક્સિજન। તો 1 મોલ ફ્લોરિનની 1 મોલ પાણી સાથે પ્રક્રિયા થતાં
0.5 मोल ऑक्सिजन छूटो पड़े छे, तो 2 मोल होय तो केटला मोल छूटो पड़े ऑक्सिजन, 1 मोल। ओके चलो त्यार बाद अन्य हेलोजन नी आपणे वात करीए तो क्लोरीन अने ब्रोमीन पाणी साथे प्रक्रिया करे छे। क्लोरीन अने ब्रोमीन पाणी साथे प्रक्रिया करे, क्लोरीन अने ब्रोमीन पाणी साथे प्रक्रिया करी ने अनुवर्ती हाइड्रोहेलिक अने हाइपोहेलस एसिड संयोजन बनावे छे। ओके उदाहरण तरीके Cl2 प्लस H2 तो अहीं थी क्लोरीन साथे एक H प्लस जोड़ाई जाए एटले शुं थई गयुं HCl અને શું વધ્યું OH એની સાથે એક ક્લોરિન જોડાઈ ગયું એટલે શું થયું HOCl તો આ હાઇડ્રોહેલિક હાઇડ્રોક્લોરિક એસિડ અને આ શું થયું હાઇપોક્લોરસ એસિડ ઓકે તો કોણ પ્રક્રિયા કરે ક્લોરિન પ્રક્રિયા કરે ક્લોરિન અને બ્રોમિન પ્રક્રિયા કરે તો હાઇડ્રોહેલિક અને હાઇપોહેલિસ એસિડ એટલે બે એસિડનું મિશ્રણ મળે યાદ રાખજો કયા હેલોજન પાણી સાથે પ્રક્રિયા કરે એટલે બે એસિડનું મિશ્રણ મળે તો કે ભાઈ ક્લોરિન બરોબર ચલો અહીંયા શું નામ થાય તો કે હાઇડ્રોક્લોરિક એસિડ ક્લોરિક એસિડ અને અહીંયા શું થશે હાઇપો ક્લોરસ કારણ કે હેલસ છે ને એટલે એની ઉપરથી નામ હાઇપોક્લોરસ એસિડ ઓકે તો આ ધ્યાન રાખશું ત્યારબાદ નેક્સ્ટ આવી જ રીતે બ્રોમિન પ્રક્રિયા કરે બે મોલ લેવો તો એ પ્રમાણે થશે આપણને છેલ્લે ફાઇનલ ઓકે ચલો બ્રોમિનની પ્રક્રિયા પાણી સાથે તો શું થશે HBr હાઇડ્રોબ્રોમિક એસિડ અને HOBr ટૂંકમાં બે હેલોજન છે એક H પ્લસ સાથે જોડાય અને એક OH સાથે જોડાય અને આપણને પ્રોડક્ટ આપશે ઓકે ચલો હવે અહીંયા અને સારી રીતે સમજીએ શું નામ થશે હાઇડ્રોબ્રોમિક એસિડ અને અહીંયા શું થશે હાઇપોબ્રોમસ એસિડ ઓકે તો હજી એક બાકી છે કોણ બાકી છે આયોડિન બરોબર તો આયોડિન છે બરોબર એમાં એકદમ પ્રક્રિયા વિરુદ્ધ થાય ક્લોરિન પાણીનું ઓક્સિડેશન કરતો તો પાણી છે ને આયોડાઇડ આયનનું ઓક્સિડેશન કરે છે બરોબર ખૂબ જ અગત્યની પ્રક્રિયા છે બરોબર ધ્યાન રાખજો જો બધા હેલોજન અલગ અલગ રીતે પાણી સાથે પ્રક્રિયા કરે એટલે આ મુદ્દાને ખૂબ જ અગત્યનો મુદ્દો છે ધ્યાન રાખવું અહીં હવે આયોડાઇડ આયન એટલે આય માઇનસ એટલે કે આયોડાઇડ આયન આયોડાઇડ આયન એસિડિક માધ્યમમાં ઓક્સિજન વડે શું થાય છે ભાઈ ઓક્સિડેશન થાય છે જે ખાસ નોંધ યાદ રાખશે બરોબર ક્લોરિનની પાણી સાથેની પ્રક્રિયાથી તદ્દન વિરુદ્ધ
प्रक्रिया आयोडाइड आयन ने पानी साथे थाय छे। तो फ्लोरिन पानी नू ऑक्सीडेशन करतु हतु अने अहींया पानी आयोडाइड आयन नू शुं करी नाखे छे, ऑक्सीडेशन करी नाखे छे। ओके, ने रिएक्शन स्वरूपे पण आपणे जोवानो प्रयत्न करीए। रिएक्शन स्वरूपे पण तेनो प्रयत्न करशुं। ऑक्सिजन वडे ऑक्सीडेशन पामे छे, बराबर। અહીંયા ઓક્સિજન સાથેની, સોરી, આયોડાઇડ આયનની કોની સાથેની પ્રક્રિયા છે? ઓક્સિજન સાથેની પ્રક્રિયા તદ્દન વિરુદ્ધ છે। હવે એસિડિક માધ્યમ કીધું છે એટલે એચ પ્લસ પ્રેઝન્ટ છે ઓલરેડી, બરાબર। ચલો, આયોડાઇડ આયન એસિડિક માધ્યમ એટલે કોણ પ્રેઝન્ટ છે? એચ પ્લસ। ઓક્સિજન એટલે એક પરમાણુ લઉં, વન હાફ ઓ ટુ, બે એચ પ્લસ લઈએ। ચાલો હવે શું થાય, તો કે એક ઓક્સિજન છે, બરાબર, એને બે ઇલેક્ટ્રોનની જરૂર હોય ઓક્સાઇડ આયન બનવા માટે। તો એક આયોડાઇડ આયન એક ઇલેક્ટ્રોન આપે તો આયોડાઇડ આયન કેટલા લેવા પડે? બે। બે આયોડાઇડ આયન બે ઇલેક્ટ્રોન ઓક્સિજનને આપે એટલે આયોડાઇડમાંથી શું બની ગયું? આયોડિન બની ગયું। બે એચ પ્લસ બે ઇલેક્ટ્રોન બે આયોડાઇડ મેળવે એટલે શેમાં રૂપાંતર પામ્યું છે? ઓક્સાઇડ આયનમાં। આ ઓક્સાઇડને બે એચ પ્લસ જોડાય એટલે શું બની ગયું? એચ ટુ પાણી બની જાય। ઓકે, અહીંયા અડધો મોલ મેં ઓક્સિજન લીધો, એક મોલ ઓક્સિજન લ્યો તો કોઈ વાંધો નથી। તો રિએક્શન આમ થાય, ચાર મોલ આયોડાઇડ આયન ચાર એચ પ્લસ ઓ ટુ, બે ઓક્સિજનને ચાર ઇલેક્ટ્રોનની જરૂર છે એટલા માટે ચાર આયોડાઇડ લીધા, ચાર આયોડાઇડ આયન બે ચાર ઇલેક્ટ્રોન કોને આપે? ઓક્સિજનને આપે એટલે ઓક્સિજનમાંથી ઓક્સાઇડ આયન બની ગયું એટલે ચાર એચ પ્લસ એટલે લેવા પડે એટલે બે ઓક્સાઇડને ચાર એચ પ્લસ જોડાઈને શું બની ગયું? ટુ એચ ટુ ઓ પ્લસ આયોડાઇડ આયોડિનના કેટલા મોલ બનશે? બે। ઓકે, તો આ હતી હેલોજનની ઓક્સિડેશન પ્રક્રિયાઓ અને ખાસ કરીને હેલોજનની પાણી સાથેની પ્રક્રિયા, બરાબર। તો આ ધ્યાન રાખશો, અહીં આયોડિન નથી, આયોડાઇડ આયન છે। કેમ? કારણ કે સમૂહમાં ઉપરથી નીચે તરફ જાઓ તેમ ઓક્સિડેશન કરવાની ક્ષમતા શું થાય છે? ઘટતી જાય છે। ઓકે, આ બાબત ખાસ અહીંયા આપણે ધ્યાનમાં રાખશું। ત્યારબાદ આવો જ એક બીજો મુદ્દો છે એની પણ આપણે સાથે ચર્ચા કરી લઈએ, હેલોજન તત્વો અને હાઇડ્રોજન સાથેની પ્રક્રિયા, બરાબર, તેની આપણે ચર્ચા કરી લઈએ। હેલોજન તત્વોની કોની સાથે પ્રક્રિયા છે? તો કે ભાઈ, હેલોજન તત્વોની હાઇડ્રોજન સાથેની પ્રક્રિયા હેલોજન તત્વોની હાઇડ્રોજન સાથેની પ્રક્રિયા, બધા જ હેલોજન હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરે છે, કોઈ પ્રક્રિયા આપતું નથી એવું નથી, બધા જ હેલોજન તત્વો હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરીને હાઇડ્રોજન હેલાઇડ સંયોજનો બનાવે છે અને હાઇડ્રોજનનું હેલોજન પ્રત્યેનું આકર્ષણ ફ્લોરિનથી આયોડિન તરફ જતાં ઘટતું જાય। યાદ રાખશું, હાઇડ્રોજન હેલોજન પ્રત્યેનું આકર્ષણ ફ્લોરિનથી આયોડિન તરફ જતાં ઘટે છે। ફ્લોરિનથી આયોડિન તરફ તમે જાઓ તેમ આકર્ષણ બળમાં ઘટાડો થતો જાય,
અને આ બધા જ હાઇડ્રોજન હેલાઇડ પાણીમાં ઓગળે અને હાઇડ્રોહેલિક એસિડ બનાવે છે. તો અહીંયા જુઓ, HF એટલે હાઇડ્રોજન ફ્લોરાઇડ, HCl એટલે હાઇડ્રોજન ક્લોરાઇડ, HBr એટલે હાઇડ્રોજન બ્રોમાઇડ અને HI એટલે હાઇડ્રોજન આયોડાઇડ. અહીંયા જ્યારે હાઇડ્રોજન જોડાય ત્યારે કયા સ્વરૂપમાં છે, વાયુ સ્વરૂપમાં હોય તો એને આપણે હાઇડ્રોજન હેલાઇડ કહીએ છીએ. હાઇડ્રોજન હેલાઇડ. પરંતુ જો તેને પાણીમાં નાખી દો બરોબર, એટલે એનું જલીય દ્રાવણ બને એટલે એનું નામ ચેન્જ થઈ જાય. HF હોય તો એક્વિયસ થઈ ગયું જલીય દ્રાવણ, HCl હોય તો એક્વિયસ, HBr હોય તો એક્વિયસ, અને અહીંયા HI હાઇડ્રોજન આયોડાઇડ તો એક્વિયસ, તો તેનું નામ બદલાય છે તો એનું નામ હાઇડ્રોહેલિક એસિડ થઈ જાય. હાઇડ્રોહેલિક એસિડ. તો હાઇડ્રોજન હેલાઇડને પાણીમાં નાખતા આપણને શું પ્રાપ્ત થાય છે, હાઇડ્રોહેલિક એસિડ પ્રાપ્ત થાય છે બરોબર. તેની વાત કરીએ અહીંયા આપણે, આ મુદ્દાઓ ખૂબ જ અગત્યના છે આપણને આપણા માટે, કે સૌથી પહેલાં તો હેલોજન તત્વો કોની સાથે પ્રક્રિયા કરે છે, હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરી શું બનાવે હાઇડ્રોજન હેલાઇડ. આ હાઇડ્રોજન હેલાઇડને પાણીમાં નાખો એટલે શું મળે, હાઇડ્રોહેલિક એસિડ. તો હાઇડ્રોજન ફ્લોરાઇડમાંથી શું બની ગયું, હાઇડ્રોફ્લોરિક એસિડ. હાઇડ્રોજન ક્લોરાઇડને પાણીમાં નાખો વાયુને તો હાઇડ્રોક્લોરિક એસિડ. હાઇડ્રોજન બ્રોમાઇડને પાણીમાં નાખો તો હાઇડ્રોબ્રોમિક એસિડ. હાઇડ્રોજન આયોડાઇડને પાણીમાં એડ કરો તો હાઇડ્રોઆયોડિક એસિડ. ઓકે, ત્યારબાદ આપણે આગળ જઈએ તો એસિડની પ્રબળતાનો ક્રમ સમૂહમાં ઉપરથી તમે નીચે તરફ જાઓ છો તેમ એસિડિક પ્રબળતા વધતી જાય છે. હાઇડ્રો હેલિક એસિડમાં એસિડની એસિડિક પ્રબળતા સમૂહમાં ઉપરથી નીચે તરફ જતા વધતી જાય છે. એટલે કે સૌથી ઓછો પ્રબળ હાઇડ્રોફ્લોરિક એસિડ, એના કરતાં પ્રબળ હાઇડ્રોક્લોરિક, એના કરતાં પ્રબળ હાઇડ્રોબ્રોમિક, એના કરતાં પ્રબળ હાઇડ્રોઆયોડિક એસિડ. ઓકે, તો એસિડિક પ્રબળતામાં શું થાય છે, વધારો થાય. આમ કેમ થાય, સૌથી પ્રબળ હાઇડ્રોઆયોડિક એસિડ શા માટે, એક જ રીઝન છે કે સમૂહમાં જેમ ઉપરથી નીચે તરફ જાઓ તેમ બંધ લંબાઈ વધે. બંધ લંબાઈ વધે તો બંધ એન્થાલ્પી ઘટે, બંધ તોડવા આપણા માટે કેવો પડે, ઇઝી પડે, અને એના લીધે એસિડિક પ્રબળતામાં શું થાય છે, વધારો થતો જોવા મળે છે. યાદ રાખો અહીંયા જો અહીં બંધ લંબાઈ લખીએ એટલે ખબર પડે, HF, HCl, HBr અને HI હાઇડ્રોજન, હાઇડ્રોફ્લોરિક, હાઇડ્રોક્લોરિક, હાઇડ્રોબ્રોમિક અને હાઇડ્રોઆયોડિક એસિડ છે. ઓકે, એ એસિડ પહેલાં શું હતું, તો કે હેલાઇડ હતું પાણીમાં નાખ્યા પહેલાં. હવે હેલાઇડમાં એની ખાસ કરીને પહેલાં તો બંધ લંબાઈની ચર્ચા કરીએ. ચલો, બંધ લંબાઈ 91.7 હાઇડ્રોજન ફ્લોરાઇડ, હાઇડ્રોજન ક્લોરાઇડમાં 432 127.4, હાઇડ્રોજન બ્રોમાઇડ એમાં 141.4 પાઇકોમીટર અને હાઇડ્રોજન આયોડાઇડ 160.9. આ શું મેળવ્યું છે, બંધ લંબાઈ. બંધ લંબાઈ સમૂહમાં ઉપરથી નીચે તરફ જાવ તેમ શું થાય, વધે. બંધ લંબાઈ વધે તો બંધ એન્થાલ્પી ઘટે. તો હવે આપણે બંધ એન્થાલ્પીની વાત કરીએ, બંધ તોડવા માટે જરૂરી ઉર્જા બરોબર. તો બંધ એન્થાલ્પીની ચર્ચા કરીએ તો અહીંયા કેટલી છે, બંધ એન્થાલ્પી 574 કિલોજુલ પ્રતિમોલ, અહીંયા 432 કિલોજુલ પ્રતિમોલ, 363 કિલોજુલ પ્રતિમોલ અને 295 કિલોજુલ પ્રતિમોલ. તો બંધ એન્થાલ્પી ઘટે તો સીધું સ્વાભાવિક છે, બંધ એન્થાલ્પી ઘટે એટલે સરળતાથી એચ પ્લસ મુક્ત થાય, એચ પ્લસ સરળતાથી મુક્ત થાય, તો એસિડિક પ્રબળતામાં શું થાય છે, વધારો. તો અહીંયા આ બાબત ખાસ નોંધ કરશો કે હાઇડ્રોજન ફ્લોરાઇડથી હાઇડ્રોજન આયોડાઇડ તરફ જતાં
बंध लंबाई वधे छे, तेम बंध वियोजन एंथाल्पी, बंध वियोजन एंथाल्पी घटे छे। तेथी हाइड्रोजन फ्लोराइड एटले हाइड्रोफ्लोरिक एसिड थी हाइड्रोआयोडिक एसिड तरफ जता एसिडिक गुण वधे छे। ओके, तो आती बात। आ उपरांत उत्कलन बिंदुनी बात करिए अने गलन बिंदुनी, तो एमां थोड़ुंक अनियमित वलण जोवा मळे, पण मोटा भागे ऊपरथी नीचे तरफ जाओ छो बराबर, तेम उत्कलन बिंदुमां वधारो थतो जोवा मळे। अने तेवी ज रीते गलन बिंदुनी अंदर थोड़ो घटाडो थतो आपणने जोवा मळे, वधारो घटाडो एटले अनियमित वलण जोवा मळे। ओके, तो आ बाबत खास याद रखशुं के HF हाइड्रोजन फ्लोराइड थी हाइड्रोजन आयोडाइड तरफ जता उत्कलन बिंदु अने गलन बिंदु में अनियमित वलण लागू पड़े छे। ओके, तो आजना क्लासनी अंदर आपणे बे मुद्दानी चर्चा करी, पहेलुं पाणी साथेनी प्रक्रिया, बीजी हाइड्रोजन साथेनी। आवता क्लासमां आपणे ऑक्सिजन साथेनी प्रक्रियाओनी चर्चाओ करशुं अने आपणे आगळ वधशुं। अने तमने जेटलो सिलेबस छे आपणे कट थयो छे बरोबर, एनी तमने PDF छे તે મળી જશે, એટલે તમે બુકની અંદર તમે સારી રીતે ટીક કરી શકો। ઓકે, અને એટલા જ મુદ્દાઓ ગુજરાત બોર્ડ માટે તૈયાર કરવાના છે બરોબર ને। આગળનું જે કંઈ નિર્ણય આવે એના આધારે આપણે કહીશું કે JEE ની અંદર તમારે કયા મુદ્દાઓ કરવાના છે બરાબર, એનો સિલેબસ આવે ત્યારે। પણ અત્યારે હાલ પૂરતી ગુજરાત બોર્ડ માટે એટલા મુદ્દાઓ આપણે કરવાના છે, જે તમે આગળના ચેપ્ટરમાં જે મુદ્દા ભણી ગયા છો એનો કોઈ વાંધો નહીં બરાબર, બધા જ મુદ્દાઓ ધ્યાનમાં રાખશું।